નમસ્કાર દોસ્તો, એક રેલવે સ્ટેશનનું વર્કિંગ મોડેલ છે જેમાં ગેટમેન ઓફિસ પણ છે. જેમ અહીંથી ટ્રેન પસાર થશે તેમ ફાટક બંધ થશે. ફાટક બંધ થશે તો વોઇસ આવશે કેમ કે એમાં મિની માઇક લાગે છે. માણસ બહાર આવી ફાટક બંધ કરવાનું કામ કરે છે. ફાટક બંધ કરવાનું કારણ ટ્રેન અને રોડ વચ્ચેનું અંતર જાળવે છે. ફાટક બંધ થાય ત્યારે ટ્રેન શાંતિથી પસાર થઈ જાય છે અને વાહન અને માણસને અકસ્માત ન થાય તે માટે ફાટક બંધ કરવામાં આવે છે. કેવું લાગ્યું તમને બધાને અમારો પ્રોજેક્ટ?